મારું નામ સુજ્ઞાબેન ઉપેન્દ્રભાઈ શાહ છે. હું આણંદથી આવું છું. નેચર ક્યોર આરોગ્ય મુનશી કેન્દ્રની અંદર મને 5 વર્ષથી પગમાં વેરિકોઝ વેનની બીમારી હતી અને મને અહીંયા આગળ આવી અને જડોની ટ્રીટમેન્ટ કરાવી અને એનાથી મને બધું જ સરસ થઈ ગયું છે. અને હું બધાને કહીશ કે તમે એલોપેથિકની દવા બંધ કરી અને આ તરફ વળો તો તમારું આયુષ્ય ઘણું લાંબુ અને સારી રીતે તમે જીવી શકશો. એટલી જ મારી પ્રાર્થના છે તમને બધાને.